હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એજ્યુકેશનની અંદર ધોરણ 10 બોર્ડ સીબીએસઈ પરીક્ષા રદ કરવાના બાબતે એક મહત્વના સમાચાર લઈને આવ્યો છું. તેથી વિડીયોને એન્ડ સુધી જોજો જેથી તમને પૂરેપૂરી જાણકારી મળી રહે. હા તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ધોરણ 10 સીબીએસઈ બોર્ડની પરીક્ષા રદ કરવાના બાબતે એક નવી અંક નિર્ધારિત સ્થિતિ જાહેરાત કરવામાં આવી છે, જે હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. તેથી વિડીયોને એન્ડ સુધી જોજો અને સ્કીપ કરીને વિદ્યાર્થી મિત્રો જોતા જ તેથી તમને વિડીયોની કંઈ પણ ખબર નહીં પડે. જો વિદ્યાર્થી મિત્રો સ્કીપ કરીને જોશો તો આ વિડીયોની તમને કંઈ જ ખબર નહીં પડે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે વાત કરીએ ધોરણ 10 બોર્ડ સીબીએસઈનો શું પરિપત્ર આવ્યું છે તેના વિશે હું તમને માહિતી આપું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પરિપત્રની કે સીબીએસઈ COVID-19ના કારણે રદ ધોરણ 10 બોર્ડની પરીક્ષાઓ માટે નવી અંક નિર્ધારણ નીતિની જાહેરાત કરી છે, જે મુજબ દરેક વિષયમાં 20 ગુણ આંતરિક મૂલ્યાંકન મતલબ કે ઇન્ટરનલ માર્ક જેવા કે આપણી બુક્સના ક્લાસમાં શિક્ષકો સાથેના વર્તનના, હોમવર્કના વગેરે રહેશે અને 80 ગુણ સત્ર દરમિયાન થયેલી પરીક્ષાઓ પર આધારિત હશે. જાણકારી અનુસાર પરીક્ષાના પરિણામ આ વર્ષે જૂનમાં જાહેર કરવામાં આવશે. સીબીએસઈ અનુસાર તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા મુદ્દા તરફ વાત કરીએ. વિદ્યાર્થીઓનું એસાઇનમેન્ટ પ્રત્યેક વિષયના કુલ 100 ગુણમાંથી 20 ગુણનું હશે. 80 ગુણ વર્ષ એન્ડ પરીક્ષા માટે નિર્ધારિત હશે. વિદ્યાર્થીઓએ 20 ગુણ માટે આ ઇન્ટરનલ એસાઇનમેન્ટ તેમના સ્કૂલ દ્વારા તૈયાર કરવામાં આવશે. મોટાભાગની સ્કૂલો ઇન્ટરનલ એસાઇનમેન્ટનો ડેટા સીબીએસઈ પોર્ટલ પર અપલોડ કરી ચૂક્યા છે અને બાકીની સ્કૂલોએ પણ કોઈપણ સંજોગોમાં 11 જૂન 2021 સુધી ઇન્ટરનલ એસાઇનમેન્ટનો ડેટા અપલોડ કરી દેવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા મુદ્દા તરફ વાત કરીએ. પરીક્ષાઓ રદ થવાના કારણે બાકીના 80 ગુણનો ડેટા પણ સ્કૂલે તૈયાર કરવાનો રહેશે. તેના માટે સ્કૂલ દ્વારા એક વર્ષ દરમિયાન આયોજિત કરવામાં આવેલા અલગ અલગ ટેસ્ટ પરીક્ષાને આધારે તૈયાર કરાશે અને આ માર્ક સ્કૂલની ગત પરીક્ષાની સમાન રહેશે. તો આપણે ત્રીજા મુદ્દા તરફ આગળ વધીએ. દરેક સ્કૂલમાં પરિણામ તૈયાર કરવા માટે એક સમિતિ બનશે, જેમાં સ્કૂલના આચાર્યો અને 7 શિક્ષકો સામેલ હશે. આ સમિતિ પરિણામને અંતિમ રૂપ આપશે. 5 શિક્ષક સ્કૂલના અલગ અલગ વિષયો ગણિત, સોશિયલ સાયન્સ અને અન્ય ભાષાના વિષયો હશે અને તે 2 શિક્ષક નજીકની સ્કૂલના હશે. બહારની સ્કૂલના એ સદસ્ય શિક્ષકોને ₹2500 બોર્ડ તરફથી આપવામાં આવશે અને સ્કૂલના શિક્ષકોને ₹1500 આપશે. તેના માટે બોર્ડ એક પોર્ટલની વ્યવસ્થા કરશે. આ રીતે મળશે પરીક્ષાના 80 ગુણ. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને પરીક્ષાના 80 ગુણ કઈ રીતના મળશે અને કઈ રીતના પાસ કરવામાં આવશે તેના વિશે હું તમને જણાવું. એક પીરિયોડિક ટેસ્ટ અને એક યુનિટ ટેસ્ટ તેના 10 ગુણ હશે. બીજું અર્ધવાર્ષિક અને મધ્યમ પરીક્ષાના 30 ગુણ હશે. ત્રીજી પ્રિલી બોર્ડ પરીક્ષાના 40 ગુણ હશે અને આમ કરીને કુલ 80 ગુણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને